મિત્રો જય માતાજી। આજે આપણે બનાવીશું દાળ ઢોકળી। તેના માટે ઢોકળી બનાવવા માટે લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ। હવે એમાં આપણે મસાલા કરીશું। લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું। અજમો લઈ લઈશું। અજમાને આમ મસેડીને લઈ લેવાનો। જીરું લઈ લઈશું થોડુંક। હવે લોટ બાંધીશું ઢોકળીનો। થોડું થોડું પાણી લઈને બાંધીશું। પહેલાં મિક્સ કરી લઈશું। થોડું થોડું પાણી બાંધ રોટલી જેવો લોટ બાંધવાનો આપણે ઢોકળીનો। થોડું થોડું પાણી લઈને લોટ બાંધી દીધો છે। આવો રોટલીનો લોટ હોય ને એવો બાંધી દેવાનો, ના બહુ ઢીલો ના બહુ કડક। અમે આને 10 થી 15 મિનિટ માટે મૂકી દઈશું। ત્યાં સુધી આપણે દાળ બાફવા મૂકી દઈશું। દાળ બાફી દીધી છે, રેડી થઈ ગઈ છે। 1 કપ દાળ લીધી હતી આપણે, એને બાફી દીધી, 3 થી 4 વિસલ કરી દીધી છે। હવે દાળ વઘારવા માટે જોઈશે ટામેટું, લીલા મરચાં, ડુંગળી અને ખડા મસાલા। ખડા મસાલામાં આપણે મરચાં લીધા છે, બાદિયા, તમાલપત્ર અને ધાણા આખા અને મેથીના દાણા, અને ખાંડ જોઈશે અને મીઠું જોઈશે ને રેગ્યુલર મસાલા। હવે આપણે દાળનો વઘાર કરીશું। ઉપર તપેલી લઈ લીધી છે અને એના અંદર 1 ચમચો મેં તેલ નાખ્યું છે। હવે આપણે નાખીશું સૂકા 2 મરચાં। ગેસને ધીમી રાખીશું। તમાલપત્ર અને બાદિયા, હવે નાખીશું મેથી અને ધાણા, રાઈ નાખીશું અને જીરું, જીરું તતરી જાય એટલે હિંગ નાખ્યા પછી નાખીશું ડુંગળી। હવે થોડું ફેરવી લઈશું અને ગેસને આ ધીમી કરી દેવાની। થોડી બ્રાઉન કરી દઈશું, બહુ નથી કરવાની, થોડી બ્રાઉન કરવાની છે। થોડી બ્રાઉન થઈ જાય એટલે આપણે ટામેટું એડ કરીશું। થઈ ગયું છે ટામેટું અને લીલા મરચાં। હવે 2-3 સેકન્ડ જેવું આપણે ટામેટાને ચડવી લઈશું, પછી અંદર મસાલા કરીશું। ટામેટા ગળી જાય પછી આપણે મસાલા કરીએ। હવે નાખી દઈશું સિંગ। બાફતી વખતે પણ નાખાય, પણ એમાં બહુ ચડી જાય છે, એટલે આપણે આ જ્યારે દાળ ઉકાળવાની હોય ત્યારે સિંગદાણા નાખો તો થોડા સરસ લાગે છે। હવે આપણે મસાલા કરીશું। 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર અને ધાણા 1 ચમચી જેટલું।
અને સ્વાદ અનુસાર મીઠું. હવે મસાલાને ફેરવી લઈશું થોડું, 1-2 સેકન્ડ. શેકાઈ ગયા છે આપણા મસાલા. હવે એડ કરીશું દાળ. હવે નાખીશું ખાંડ, 1 ચમચી જેટલી, 1 મોટી ચમચી જેટલી. હવે ધીમી આંચ કરી દઈશું અને આપણે ઢોકળી વણીશું. હવે ગેસની આંચ ધીમી કરી દઈશું. 15 મિનિટ લોટને મૂક્યો હતો. હવે એને થોડું તેલ લગાવી લઈશું. લોટને બાંધીને 10 થી 15 મિનિટ રવા દોશું તો સરસ થઈ જાય છે, સેટ થઈ જાય છે. હવે આપણે એની ઢોકળી બનાવીશું. એક લુવો લઈ લેવાનો, કટામણમાં રગદોળી દેવાનો અને પછી એને વણવાનો. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી ઢોકળી વણવાની. જો આટલી. હવે એને કટ કરીશું આપણે. ચપાતી પણ થાય. આ પીઝા કટર છે એનાથી કરું છું, ચપાતી પણ કરાય. હવે દાળ ઉકળે છે એમાં એડ કરી દઈશું. બીજી રોટલી વણીશું. હવે દાળમાં એડ કરી દઈશું. ઢોકળી એડ કરી દીધી છે. હવે આને ઉકાળી લઈશું.
ઉકાળી લઈશું એને. ઢોકળી થઈ ગઈ છે રેડી. હવે આપણે અંદર નાખીશું ગરમ મસાલો દાળ શાકનો. હવે નાખીશું કોથમીર. જો રેડી થઈ ગઈ છે આપણી દાળ ઢોકળી. હવે આપણે એને ઠંડી થવા દઈશું, પછી સર્વ કરીશું. ઢોકળી સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે. હવે આપણે એને ઘીથી ગાર્નિશિંગ કરીશું. થઈ ગઈ છે રેડી આપણી દાળ ઢોકળી. કેવી સરસ બની છે, તમે પણ બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે કેવી બની હતી દાળ ઢોકળી. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.